હેલો વિદ્યાર્થી મિત્રો, હું જયદીપસર આપ સર્વ વિદ્યાર્થીઓનું ઓનલાઈન એજ્યુકેશનની અંદર હાર્દિક સ્વાગત છે। આજે આપણે ધોરણ 9 વિષય ગણિતની અંદર ચેપ્ટર નંબર 13 પૃષ્ઠફળ અને ઘનફળમાં સ્વાધ્યાય 13.3 ની અંદર મેઇન દાખલા નંબર જોવાનો છે 4। પ્રશ્ન કંઈક આવો છે, આપણે પહેલા જોઈએ। તમને માહિતીની અંદર શંકુ આકારનો તંબુ આપેલ છે જે 10 મીટર ઊંચો છે અને તેની પાયાની ત્રિજ્યા 24 મીટર છે। તમને કઈ માહિતી આપેલી છે પહેલા જોઈએ। ઊંચાઈ આપેલી છે 10 મીટર અને ત્રિજ્યા આપેલી છે 24 મીટર। તો તંબુની તમારી ત્રાસી ઊંચાઈ શોધવાની છે। તંબુની તમારે ત્રાસી ઊંચાઈ શોધવાની છે। તો પહેલી વસ્તુ એ કે તમને h અને r આપેલા છે। તંબુ છે તે શંકુ આકારનો છે। આવી રીતના છે તંબુ, શંકુ આકારનો, જેમાં તમને કુલ ઊંચાઈ આપેલી છે 10 મીટર। ત્રિજ્યા આપણી પાસે છે 24 મીટર। ત્રાસી ઊંચાઈ એલા શોધવાની છે આપણે। હવે જોઈએ ત્રાસી ઊંચાઈ જે શોધવાની તેના માટે સૂત્ર છે l² = x² + r²। h ની કિંમત છે 100, r ની કિંમત h ની કિંમત છે 10 નો વર્ગ, r ની કિંમત છે 24 નો વર્ગ। 10 નો વર્ગ થશે 100, 24 નો વર્ગ થશે 576। બેનો સરવાળો કરો એટલે થશે 676। આ l² બરાબર 676 આવ્યું, l બરાબર આનું વર્ગમૂળ મળે છે 26। તો આવી રીતના આપણે l બરાબર 26 મીટર મળી ગયા છે। હવે તમારે જોવાનું છે 1 મીટર સ્ક્વેરના લેખે તમને પ્રશ્ન એવો કીધો છે કે 1 મીટર સ્ક્વેરના રૂપિયા 70 હોય, આપણે તંબુ બનાવવા માટે કુલ કેટલા રૂપિયાનો ખર્ચ થશે? તો એના માટે સૌપ્રથમ આપણે શંકુનું કુલ પૃષ્ઠફળ બરાબર પાઈ r l, જેમાં પાઈ ની કિંમત 22/7, r આપણી પાસે ત્રિજ્યા છે 24 અને l આપણને મળી ગયા છે 26। આ બધાનો ગુણાકાર કરી આપણને કુલ ખર્ચ શોધવાનો કીધો છે। અહીંયા શંકુનું ડાયરેક્ટ કુલ ખર્ચ લખી નાખું છું, જેથી કરીને દાખલો ઘણો બધો સહેલો થઈ જશે। શંકુ બનાવવા માટેનો કુલ ખર્ચ અથવા તો તંબુ બનાવવા માટેનો ખર્ચ, એટલે આને ગુણ્યા આપણે અહીંયા 1 મીટર સ્ક્વેરના 70 રૂપિયા કીધા છે, આપણે ગુણ્યા અહીંયા કરી નાખશું 70, 10 * 70, તો 22 ગુણ્યા 24 ગુણ્યા 26 ગુણ્યા 10 કરવાનો છે। બાળકો બધાનો ગુણાકાર કરશો એટલે તમને કુલ ખર્ચ મળી જશે। આ ખાલી ગુણાકાર તમારે કરવાનો છે। 22 ગુણ્યા 24 ગુણ્યા 40 ગુણ્યા 10, જે જવાબ આવે છે તે શંકુ બનાવવા માટે વપરાતા શંકુ આકારનો જે તંબુ બનાવવાનો છે તે તંબુ બનાવવા માટે વપરાતા કાપડનો ખર્ચ છે। એક આના જેવો બીજું એક્ઝામ્પલ હજી એક જોઈએ આપણે। શંકુ આકારના મકબરાની, હવે એક મકબરો છે શંકુ આકારનો, દાખલા નંબર 6।
મકબરો બનાવવાનો છે જેનો આકાર શંકુ જેવો છે. પાયાનો વ્યાસ તમને આપી દીધો છે, ત્રાસી ઊંચાઈ આપી છે તમને 25 મીટર આપેલી છે અને પાયાનો વ્યાસ તમને આપી દીધો છે 14 મીટર. તેની વક્ર સપાટીનું ક્ષેત્રફળ 100 મીટર સ્ક્વેરના 210 રૂપિયા લે કે ચૂનાનો કુલ ખર્ચ કેટલો થશે? તો પહેલી વસ્તુ એ બાળકો કે આ મકબરો છે આવા આકારનો છે, આપણે તેને આખો કલર કામ કરવો છે, ચૂનો લગાવવો છે, એટલા માટે આપણે એનું શું કરવું પડશે તો કે કુલ પૃષ્ઠફળ શોધવું પડશે. તો કુલ પૃષ્ઠફળ શોધવા માટે આપણી પાસે પાઈ ની કિંમત તો છે જો કે 22/7 અને r એટલે કે ત્રિજ્યા પણ આથી મળી જશે વ્યાસ ઉપરથી અને l તો આપણને આપેલા છે. તો ચલો આપણે ગણતરી કરીએ. કઈ માહિતી છે તો કે l બરાબર છે આપણી પાસે 25 મીટર, તમને વ્યાસ d આપી દીધો છે 14 મીટર, તેના ઉપરથી ત્રિજ્યા 14 ના અડધા એટલે કે 7 મીટર થઈ જશે. આપણે શંકુનું કુલ પૃષ્ઠફળ એટલે કે પાઈ r l, જેમાં પાઈ એટલે 22/7, r એટલે 7, l આપણને આપી દીધા છે 25. 7 7 અહીંયા કેન્સલ થઈ ગયા એટલે 22 × 25. 22 × 25 નો આપણે અહીંયા ગુણાકાર કરી લઈએ. 5 × 10 વધી 1, 5 × 10, 2 × 4, 10 ને 4 14 નો ચોકડો વધી 1 15, 2 × 4 ને 1 5 એટલે કે 550 મીટર સ્ક્વેર જેટલું કુલ ક્ષેત્રફળ છે. 550 મીટર સ્ક્વેર જેટલું તંબુનું કુલ પૃષ્ઠફળ છે. ક્વેશ્ચન આપણી પાસે આવો છે, આપણી પાસે 100 મીટર સ્ક્વેરના 210 રૂપિયા થાય તો 550 ના કેટલા થાય? તો અહીંયા આપણે ગણતરી કરીએ તે રાશિ મૂકીને કે 210 ગુણ્યા 550 ના છેદમાં 100, 0 0 0 0 કેન્સલ, જવાબ આવે છે 55 ગુણ્યા આપણે કરીએ 21, 5 × 5 5 × 10, 15 નો 5 વધી 1 10 ને 11, કુલ જવાબ આવે છે 1155. આટલો કુલ ખર્ચ થશે ચૂનું કરવા માટે આ આખા તંબુ આકારનો જે મકબરો છે તેને ચૂનો કરવા માટેનો કુલ ખર્ચ 1155 જેટલો